નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નીરજ વડકરી. આવી રહ્યો છું એક નવા લેક્ચર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 6 રેખાઓ અને ખૂણાઓ સ્વાધ્યાય 6.3 ની અંદર આપણી પાસે 5 જ દાખલા છે. એમાંથી આ વિડિયો લેક્ચર ની અંદર હું તમને 3 દાખલા આપીશ. જો વિદ્યાર્થી મિત્રો, પહેલો જે દાખલો છે એની માત્ર આકૃતિ દોરી છે. આકૃતિની અંદર તમને સ્પષ્ટ દેખાય છે, ચોખ્ખું દેખાય છે, ક્લીન દેખાય છે સાહેબ, કે પી ક્યુ પી જે છે એ 110 નો તમને આપ્યો છે, એસ પી આર છે એ 135 નો આપ્યો છે. તો પી આર ક્યુ તમારે ગોતવાનો છે સાહેબ. કઈ રીતે ગોતીશું? ચાલો મગજ ને થોડુંક તીવ્ર કરીએ, ચંચળ ને તીવ્ર કરીએ, સ્પીડમાં ચાલે, તરત લાઈટ થશે સાહેબ. શું થાય કે જો સાહેબ આ 110 હોય કારણ કે રેખીક જોડના ખૂણા છે. હવે સમજો, હવે આ 135 હોય તો આને કેટલું થવું પડે? ચાલો જોઈએ. પછી તમને ઓલું એક બહિષ્કોણ છે, પછી બહિષ્કોણમાં અંતર સમૂહ કોણના સરવાળા જેટલું થાય, આ એક વાક્ય આવે છે. હું તમને થોડી વાર આ વિડીયો મતલબમાં અને પછી ત્યાં બે દાખલા છે ને એમાં એક થોડીક વિગત સ્વરૂપે હું તમને આ વાત સમજાવીશ, જોઈ તમને ગળે ઉતરે. તો બાકી અત્યારે તો હું તમને આ ટોપિક વાઇઝ સમજાવીશ, જો બે રીતે બતાવું છું. મિત્ર ધ્યાન રાખો, પહેલાં 70 કઈ રીતે કોઈ તો ચાલો એ વિચાર કે અમે છે જો પી ક્યુ ટી અને પી ક્યુ આર બંનેનો સરવાળો કેટલો કર્યો? 180 કર્યો છે. ઓકે ચાલો, તો આપણે આમ લખી શકીએ કે માપ ખૂણો પી ક્યુ ટી પ્લસ માપ ખૂણો પી ક્યુ આર બરાબર કેટલા છે? 180 છે. સમજાય છે? લખવું તો લખજો, એના કારણ કે રેખિક જોડને પૂછીને અમે આ કર્યું છે. સમજાય છે? પી ક્યુ ટી અને પી ક્યુ આર સમજાય છે, એ બંનેનો સરવાળો કેટલો થાય છે? 180 થાય છે. હવે મિત્રો, PQP છે 110 નો ખૂણો છે. PQR તો આપણે ગોતવા ગયા હતા, સમજાયું છે? PQR તો આપણે શું કરવા ગયા હતા? ગોતવા ગયા હતા કે PQR બરાબર 180 છે. ચાલો તો માપ ખૂણો PQR ને કરતા બનાવ્યો તો આ 180 માઇનસ 110 પ્લસ 110 આ બાજુ આવે ને એટલે માઇનસ થઈ જાય અને 180 માંથી 110 બાદ કરીએ એટલે કેટલા વધે છે? 70 વધે છે. ચાલો તો માપ ખૂણો પી ક્યુ આર બરાબર કેટલા થશે? 70 થશે. પી ક્યુ આર બરાબર કેટલા થશે? 70 થશે. ઓકે સાહેબ, ચાલો આટલી વિગત તો અમને સમજાણી કે હાલ અહીંયા 70 સુધી પહોંચ્યા. હવે બેટા જો એક દાખલો કરો ને તો આપણી પાસે વિકલ્પ હશે. આ 135 છે ને એ આ બેના સરવાળા બરાબર થશે. સાંભળો, તમને સમજો, મેં તમને વાત કરી ને કે બહિષ્કોણનું માપ એ અંતર સમૂહ કોણના સરવાળા જેવું થાય અને આ જ હું ઘણા માનવ છું કારણ કે વિગત મને છેલ્લે સમજાવી છે અને આજે અત્યારે જે હું તમને સમજાવું છું એ તમને આવડે છે. જો આ 135 હોય તો આ કેટલા હોય વિચાર? તો કે આ બેનો સરવાળો 180 થાય. આ કે 180 થાય. હવે 180 માંથી તમે 135 ને કાઢી નાખો. ચાલો પેલા 30 ને કાઢો એટલે 150, 30 ને કાઢો એટલે 150, હજી 5 ને કાઢો એટલે 45. તો આ ખૂણો કેટલા આવશે? અહીંયા 45 આવશે. સમજે છે? વાતને વાત જસ્ટ દેશે શું ને બે કાઢી એટલે આ ખૂણો કેટલા આવે? 45. આ 70 પછી આપણે આ 45 નો આવી જાય પછી આપણે શું કરીએ? ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો કેટલો કરીએ? 180 કરીએ. સમજે છે? એ રીતે તમને વધારે ભાવશે. ખબર પડી કે ન પડી ગઈ કે ન સમજાણ? જો આ કેમ અહીંયા તમે રેખિક જોડ બનાવી એવી જ રીતે અહીંયા રેખિક જોડ બનાવો. સમજે? એટલે આ ખૂણો કેટલાનો મળશે? 45. તો આ 45 નો મળી ગયો એટલે આપણે ભાઈ બહુ છૂટા છૂટા નાના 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 ને ત્યારે આવી વાત કરેલી આપણા પ્રાથમિકના ટીચરોએ શું કીધું હતું કે ભાઈ ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો 180 થાય. સમજાય છે? આવી વાત કરેલી એને. સમજે? એ પ્રમાણે ગણો તો એ ઠીક છે અને મારે જે બહિષ્કોણની વાત કરવી છે મિત્ર, આ બે ખૂણા હોય ને આ બે ખૂણા માટે આ ખૂણો છે ને એ બહિષ્કોણ કહેવાય. સાંભળો,
આ બે ખૂણા માટે આ ખૂણો છે ને એ બહિષ્કોણ કહેવાય. સમજો તો મિત્રો 135 છે ને એ આ બે ના સરવાળા જેટલો હોય. તો મારે આમ લખાય કે આવી રીતે શું લખાય કે માપ ખૂણો SPR બરાબર કોના જેટલો થશે તો કે PQR માપ ખૂણો PQR પ્લસ માપ ખૂણો PRQ જેટલો થશે. ચાલો હવે મિત્રો વાત કરીએ કે આ એક SPR કેટલાનો છે 135 અંશનો છે. સમજાય છે SPR કેટલાનો છે 135 PQR કેટલાનો છે 70 નો છે. અને તમારે શું શોધવાનું છે PRQ વધવાનો છે અને માપ ખૂણો PRQ વધવાનો છે પ્લસ 70 તમે ઓલી બાજુ મોકલશો એટલે કેવા થશે માઇનસ થશે. તો એક કામ કરજો કે ભાઈ પ્લસ 70 આ બાજુ જશે તો 135 માઇનસ 70 કરો. ચાલો તો શું આવશે માપ ખૂણો PRQ આવશે. 135 માંથી 170 બાદ કરી નાખો. 135 માંથી 70 ને બાદ કરો તો 5 માંથી 0 જશે એટલે 5 વધશે. સમજાય છે 5 માંથી 0 જશે એટલે 5 વધશે. અને 17 માંથી 7 જાય 8 નો 10 10 ને 3 બીજા એટલે 6 65 આવશે. સમજાય છે તો માપ ખૂણો PRQ છે એ કેટલો જવાબ આવશે 65 જવાબ આવશે. સમજાણું કે ન સમજાણું નહીં બરાબર. અને અહીંયા તમે વાક્ય બાજુમાં લખી નાખજો કે બહિષ્કોણનું માપ એ અંતઃ સમ્મુખ કોણના સરવાળા જેટલું હોય છે. બહિષ્કોણનું માપ એ અંતઃ સમ્મુખ કોણના સરવાળા જેટલું હોય છે. હવે આ બહિષ્કોણ શું છે અંતઃ સમ્મુખ કોણ છે એમના માટે તમારે મારો પાછળનો હવે પછીનો વિડીયો જોવો જોશે. સમજે એટલે હું તમને પરફેક્ટ સમજાવી દઈશ બહિષ્કોણ કોણ અંતર સમૂહ કોણ. સમજે ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ આપણી પાસે ત્રિકોણ એક્સ વાય ઝેડ છે. એમાં એક્સ તમને જો કેટલા માર્કો છે 62 માર્કો છે. વાય એટલે આખો ખૂણો આખો ખૂણો છે ને એ તમને 54 માર્કો છે. કેટલા માર્કો છે 54 માર્કો છે. સમજાય છે તો તમારે અડધો ઝેડ શોધવાનો છે અને આખો ઓ શોધવાનો છે. પહેલી વાત તો એ કે તમે હરખી સૂચના આપો છો કે ખૂણો એક્સ વાય ઝેડ એટલે ખૂણો એક્સ વાય ઝેડ અને ખૂણો એક્સ ઝેડ વાય ના દ્વિભાજક મતલબ કે દ્વિભાજક કોણ છે વાય ઓ એટલે આ વાય ઓ છે ને એ ખૂણો એક્સ વાય ઝેડ નો શું છે દ્વિભાજક છે અને ઝેડ ઓ છે ને ઝેડ ઓ એ ખૂણા એક્સ ઝેડ વાય નો શું છે દ્વિભાજક. દ્વિભાજકનો મતલબ મિત્ર જાણો છો ભાઈબંધ શું થાય દ્વિભાજકનો મતલબ ભાઈબંધ એવો થાય કે ખૂણો જે પણ ખૂણો આપ્યો છે ને એના બે સરખા ભાગ કરવાનો. સમજાય છે ચાલો હવે મિત્ર એટલું જોઈએ. પહેલા સાહેબ બે સરખા ભાગ તો કરવાની એક બાજુ વાત રહી. તમે પેલા ઝેડ તો ગોતી લો આખો ઝેડ મળી જાય પછી બે સરખા ભાગ કરશો ને. અરે પણ ઝેડ તો બહુ આસાનીથી મળી જશે. કઈ રીતે તો કે ત્રિકોણ એક્સ વાય ઝેડ તમને જે આપ્યો છે કે નહીં બેટા એ આખા ત્રિકોણમાં ત્રણે ખૂણાનો સરવાળો દીકરા કેટલો થાય 180 થાય. તો આપણે અહીંયા સૂચના મારી દઈએ કે અમે જે કાંઈ વાત કરીએ છીએ એ કોની વાત કરીએ છીએ ત્રિકોણ એક્સ વાય ઝેડની વાત કરીએ છીએ. એક્સ વાય ઝેડમાં સાંભળે ત્રિકોણ એક્સ વાય ઝેડમાં ત્રણે ખૂણાઓનો સરવાળો કેટલો થાય ભાઈ 180 એટલે માપ ખૂણો એક્સ પ્લસ માપ ખૂણો વાય પ્લસ માપ ખૂણો ઝેડ બરાબર કેટલા થશે મિત્ર 180 થશે. સમજે આવું કોને પૂછી લેખું ભાઈ. અરે ભાઈ પ્રાથમિકમાં ટીચરો કઈ કઈને થાકી ગયા કે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય 180 થાય. ચાલ મિત્ર જોઈ લઈએ કે ભાઈ એક્સ તો તમને 62 નો આપ્યો હતો. સમજાય છે માપ ખૂણો વાય તો મને 54 નો આપેલો. સમજાય છે મારે તો ઝેડ ગોતવાનો હતો બરાબર 180. ભાઈ આનો સરવાળો કરી જો જઈ જરા 4 ને 2 થાય 6 6 ને 5 થાય 11 116 પ્લસ માપ ખૂણો ઝેડ બરાબર 180 થશે. ચાલ મિત્ર હવે મિત્ર ઝેડ ને આપણે શું બનાવીએ કરતા બનીએ
XO ને AC છે આ પ્લસ XO 16 આ બાજુ આવશે એટલે XO 16 શું થશે બાદબાકી થશે તો 180 માંથી 116 કાઢી નાખીએ તો કેટલા વધે તો 180 માંથી 116 કાઢી નાખીએ સૌપ્રથમ પહેલા તો આપણે 180 માંથી 110 કાઢી નાખીએ એટલે કેટલા વધે 70 અને 70 માંથી હજી 6 કાઢી નાખીએ એટલે 70 માંથી 6 કાઢી નાખીએ એટલે 74 જેવો જવાબ આવે છે જરા ચેક કરી લઈએ 6 ને 4 દશ્યો શું મળી છે 1 7 ને 8 અને 64 ચાલો 64 6 ને 4 દશ્યો શું મળી પડી 1 6 ને 7 ને 8 અને 1 180 રેડી એટલે કેટલો જવાબ આવશે 64 જવાબ આવશે 180 માંથી 116 કાઢીએ એટલે જવાબ કેટલો આવશે 64 ફરીથી ચેક કરીએ 116 માં 4 નાખો એટલે કેટલા થશે 120 120 ને 60 એટલે 180 રેડી અને ઝેડ તમને આખો કેટલો મળ્યો ચાલો 64 મળ્યો છે આખો કોણ કેટલો મળ્યો છે 64 ચાલો આખો કોણ 64 છે ચાલો ભાઈ હવે તો તમને રકમમાં જ કીધું હતું કે ઝેડ કો છે ને એ x z y નો દ્વિભાજક છે સાંભળો શું છે દ્વિભાજક દ્વિભાજકનો મતલબ એવો થાય બે સરખા ભાગ કરવા તો ભાઈ આ 64 ના બે સરખા ભાગ કરી નાખો ને ભાઈ તો કેટલો થશે તો 64 ના અડધા કરીએ તો આ થશે 32 કારણ કે 6 ના અડધા 3 2 4 ના અડધા 2 સમજે છે એટલે 32 થશે એટલે આપણને અડધો ખૂણો મળે કે પણ લખી ના કરે વાંધો શું છે ચાલો ભાઈ જરા જોઈએ કે ભાઈ x z y તો મેં કોઈ તો ચાલો માફ કરો સોરી o z y કોઈ ઓ ઝેડ વાય તમે બોલો કઈ રીતે મેળવ તો કે આખો x z y ના અડધા છે માફ કરો x z y ના શું છે અડધા છે એટલે 64 ના અડધા કરશો એટલે કેટલા થશે 32 થશે સમજાણો કેટલા થશે 32 ચાલો આ 32 મળ્યો હવે 54 છે ને 54 એનો અડધા એટલે આ આ પોઈન્ટ થશે સાંભળો 54 ના અડધા એટલે કેટલા થાય 50 ના અડધા 25 4 ના અડધા 2 એટલે ટોટલ 27 આ ખૂણો કેટલા થાય 27 સમજે આખો ખૂણો કેટલા નો હતો 54 નો એમાંથી આ OY શું છે દ્વિભાજક એટલે સર એ હું જરાક જગ્યા ના ભાગ કાંઈક આપણે લખતો નથી પણ લખી નાખજો આ રીતે કે ખૂણો x y z ના ભાગ્યા 2 કરશો એટલે તમને શું મળશે OYZ મળશે 54 ના અડધા કેટલા આવીને ઊભા રહેશે 27 આવીને ઊભા રહેશે સાચું હવે તમારે કો જોઈએ છે તો હવે કયા ત્રિકોણની વાત થતી હોય છે મિત્રો ધ્યાન રાખો તો કે ત્રિકોણ ઓ વાય ઝેડ ની વાત થાય છે આપણે લખીશું કે ત્રિકોણ ઓ વાય ઝેડ માં સમજે છે ઓ વાય ઝેડ માં ચાલો શું થશે તો કે માપ કોણ સાહે ઓ પ્લસ માપ કોણ સાહે વાય પ્લસ માપ કોણ ઝેડ બરાબર 180 થાય સમજે છે ઝેડ બરાબર શું થાય છે 180 થાય છે ચાલ મિત્ર જરા જોઈ લઈએ કે ઓ ની કિંમત આપણે શું કરવાની છે ગોતવાની છે ઓ ની કિંમત ચાલો y ની કિંમત કેટલી છે ભાઈ 27 ચાલો z ની કિંમત કેટલી છે ભાઈ 32 બરાબર કેટલા છે ભાઈ 180 તો માપ ખૂણો ઓ બરાબર 32 7 ને 2 થાય 9 3 ને 2 થાય 5 ને 59 બરાબર કેટલા આવશે 180 તો હવે મિત્ર ડાયરેક્ટ બાદબાકી કરીને લખું છું કે 180 માં આ પ્લસ 59 છે આ બાજુ આવશે એટલે માઇનસ 59 થશે તો 180 માંથી તમે 59 એટલે કે 60 બાદ કરો ચાલો 60 60 કરવાના નહોતા પણ 60 બાદ કરો પછી એક નાખી દેશો એટલે ચાલો તો 120 થાય અને 100 એ કેટલો જવાબ આવશે 21 જવાબ આવશે સમજાય છે 100 ને 21 આપણો શું આવશે જવાબ આવશે મિત્ર આ જે ખૂણો છે એ આપણો 121 જેટલો શું આવશે આપણો જવાબ આવશે ત્યાર પછી મિત્રો વાત કરીએ દાખલા નંબર 3 તો દાખલા નંબર 3 ની અંદર જરાક જોઈએ કે શું આવે છે કે ભાઈ આપણે આ સી ખૂણો ગોતવો છે તો સિમ્પલ રીતે વિચાર ને ભાઈ કે આ AB અને DE છે ને સમાંતર છે જરાક જોઈએ તો આપણે આવી રીતે લખી શકીએ કે ભાઈ AB રેખા સમજાય છે સમાંતર કોણ છે DE સમજાય છે રેખાખંડ પર ભાઈ રેખાખંડ છે ચાલો અહીં કી લખ છે ચાલો રેડી સમાંતર છે માટે મિત્રો BA EJ
જેટલો થાય ને મતલબ આ 35 છે ને તો આને પણ કેટલું થવું પડે 35 બીકોઝ યુગ્મક કોણને પૂછીને લખા છે માટે તમે લખજો કે માપ ગુણો સાહેબ કયો બી એ ઈ માપ ગુણો બી એ ઈ બરાબર માપ ગુણો એ ઈ ડી માપ ગુણો એ ઈ ડી બરાબર કેટલા થશે 35 અંશ થશે કારણ કારણ કે અમે યુગ્મ કોણને પૂછીને લાવ્યા છે યુગ્મ કોણને પૂછીને લાવ્યા છે સમજે છે ને બી એ ઈ અને એ ઈ ડી આ બંને કેવા થશે સમાન થશે 35 અંશ બે સમજ ચાલો મિત્ર જરા જોઈ લઈએ આ 35 તો આપણ 35 થશે ચાલો હવે જો તમે ત્રિકોણ તમને દેખાય છે સી ડી ઈ તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય 180 થાય કે નહીં તો આપણે એની વાત કરીએ કે ત્રિકોણ સી ડી ઈ માં ચાલો ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય 180 થાય તો આપણે એમ લખી શકીએ છીએ માપ ખૂણો સી પ્લસ માપ ખૂણો ડી પ્લસ માપ ખૂણો ઈ બરાબર કેટલા થશે 180 થશે સમજાય છે માપકોણ સી પ્લસ માપકોણ ડી પ્લસ માપકોણ ઈ બરાબર 180 અંશ થશે ચાલો મિત્રો માપકોણ સી આપણે વધવાનો છે માપકોણ ડી ની કિંમત મારી પાસે 53 છે અને માપકોણ ઈ ની કિંમત મારી પાસે 35 છે બરાબર 180 છે ચાલો તો માપકોણ સી બરાબર આ બે નો સરવાળો થશે 5 ને 3 થશે 8 5 ને 3 થશે 8 બરાબર 180 થશે સમજાય છે તો મિત્ર આપણે જરા ધ્યાન રાખીશું કે ભાઈ માપ કોણ સી બરાબર 180 છે પ્લસ 88 આપણે જો આવશે એટલે માઇનસ 88 થશે ચાલો એક કામ કરશો મિત્રો ચાલો 180 માંથી પહેલા 80 કાઢો પછી પાછા 8 કાઢી લઈશું તો 180 માંથી 80 કાઢીએ એટલે 100 વધે હજી 8 કાઢો એટલે 92 વધે સમજાય છે તો ભૂલ નથી થતી ને આગળ જો છો તો આ દાખલામાં અહીંયા જવાબ જે આવશે કેટલો આવશે 92 છે તો બસ ચેક કરી લઈએ 3 ને 5 6 7 ને 8 9 10 10 ને 16 1 9 ને 10 10 ને 5 15 16 17 ને 18 રેડી એટલે જવાબ કેટલો આવશે આપણો માપકોણ સી બરાબર જવાબ આવશે મિત્ર 92 સમજાય છે મિત્રો તો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સહેલો કહેવાય એવો ટોપિક આપણો આજે છે સમજાય છે તો વિદ્યાર્થી મિત્રો આ ત્રણેય દાખલાની અંદર તમને સમજ પડી હશે એવી અપેક્ષા રાખું છું મિત્રો હવે પછી જે માત્ર બે દાખલા બચ્યા છે એ બે દાખલા પછી એક ટૂંકો સંવાદ આપણો જે એવો છે કે જે બહિષ્કોણ કોને કહેવાય અંતઃસમૂહ કોણ કોને કહેવાય એમના વિશે મારે વાત કરવી છે તો આ દાખલામાં તમને વધારે સમજ પડશે તો એના માટે રાહ જોજો આવતા બીજા દિવસે ત્યાં સુધી મિત્રો મારા આજના દિવસના ઉત્સવને જય શ્રી રામ